કેમ છો બાળકો? મજામાં ને? આજે આપણે ધોરણ 2 માં ગુજરાતી વિષય ભણીશું. તેમાં પાઠ 1 શરણાઈ, ઢોલક અને રંગનું સ્વાધ્યાય જોઈશું. આ આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય જોયું હતું. હવે તેની પછીના પ્રશ્નો જોઈશું. તેમાં પ્રશ્ન નંબર 11. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા અમુક પ્રશ્નો આપેલા છે. તમારે તે પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર 1. ગામમાં ઉંદરો ક્યાં ક્યાં જોવા મળતા હતા? તો તમે વાર્તામાં જાણ્યું હતું કે ગામમાં ઉંદરો ક્યાં ક્યાં જોવા મળતા હતા ભાઈ? તો ઉંદરો ઘરમાં, બાગમાં, પેટીમાં, કબાટમાં, જ્યાં જુઓ ત્યાં ઉંદરો જ ઉંદરો જોવા મળતા હતા. આ પ્રશ્નના જવાબમાં આ રીતે લખવાનું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2. ઉંદરો કેવા કેવા હતા? તો ઉંદરો મોટા, નાના, જાડા, પાતળા, કાળા અને ધોળા હતા. પ્રશ્ન નંબર 3. ઉંદરોને લીધે કઈ કઈ મુશ્કેલી થતી હતી? તો ગામ લોકોને ઉંદરોને કારણે કઈ મુશ્કેલીઓ થતી હતી ભાઈ? તો ઉંદરોને લીધે લોકોને સુખેથી ખાવા ન મળે, પીવા ન મળે, બેસવા ન મળે, સૂવા ન મળે કે ચાલવા કે ફરવા પણ ન મળે તેવી મુશ્કેલીઓ થતી હતી. પ્રશ્ન નંબર 4. વાંસળીવાળાએ શું પહેર્યું હતું? તો ગામમાં જે વાંસળીવાળો આવ્યો તેને કેવા કપડાં પહેર્યા હતા ભાઈ? તો વાંસળીવાળાએ લાલ ટોપી અને પીળો ડગલો પહેર્યો હતો. પ્રશ્ન નંબર 5. ઉંદરોને દૂર કરવા ગામ લોકોએ વાંસળીવાળાને શું કહ્યું? તો ગામમાં જે વાંસળીવાળો આવ્યો તેને ગામ લોકોએ શું કહ્યું ભાઈ? તો ગામ લોકોએ કહ્યું, તમે આ ઉંદરોને કાઢો તો અમે તમને 1000 રૂપિયા આપીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 6. વાંસળીનો અવાજ સાંભળી ઉંદરો કેવી કેવી રીતે આવ્યા? તો વાંસળીનો અવાજ સાંભળી ઉંદરો દોડતા દોડતા, કૂદતા, નાચતા અને ધસતા આવ્યા. 7. વાંસળીવાળો છોકરાને લઈને ક્યાં જાય છે? તો વાંસળીવાળો છોકરાઓને લઈને નદી તરફ ગયો. પ્રશ્ન નંબર 8. ગામ લોકોએ વાંસળીવાળાને કેટલા રૂપિયા આપ્યા? તો ગામ લોકોએ વાંસળીવાળાને કેટલા રૂપિયા આપ્યા ભાઈ? તો 1000 રૂપિયા આપ્યા. ત્યારબાદ પ્રશ્ન નંબર 12. અહીંયા પાઠની શરૂઆતમાં જે ગીત આપેલું હતું તે ગીત આપેલું છે. તો આ ગીતમાં તમારે ખૂટતા શબ્દો લખવાના છે. અમુક શબ્દો આપેલા છે અને જે ખાલી જગ્યાઓ આપેલી છે તેમાં તમારે ખૂટતા શબ્દો લખવાના છે. તો ચાલો તે જોઈએ. ફરો ફરો, ખાલી જગ્યા, ખાલી જગ્યા. તો અહીંયા શું આવશે ભાઈ? ફરો ફરો ને છોકરા ફૂંદરડી. ત્યારબાદ જેમ ફરે, ખાલી જગ્યા, ખાલી જગ્યા. તો જેમ ફરે ઉંદરડા ઉંદરડી. આ રીતે ખૂટતા શબ્દો લખવાના. ત્યારબાદ તેમ ફરો ને છોકરા ફૂંદરડી. ફરે ચાંદો, ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા. તો શું આવશે ભાઈ આમાં? તો ફરે ચાંદો સૂરજ બે ઉંદરડા. ત્યારબાદ ખાલી જગ્યા સૌ ખાલી જગ્યા. તો આમાં શું આવશે ભાઈ? તો પેલી તારલીઓ સૌ ઉંદરડી. ફરો ફરો ને છોકરા ફૂંદરડી. ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી. ખબર પડી ને બાળકો? આ રીતે તમારે ઘરેથી આમાં લખવાનું. હવે ત્યાર પછીનો પ્રશ્ન નંબર 13. અહીંયા અમુક ચિત્રો આપેલા છે. તો તે બંને ચિત્રોમાંથી તમને જે ચિત્ર ગમતું હોય તેની નીચે ખડાની નિશાની કરવાની. તો સૌથી પહેલા બિલાડીના ચિત્રો આપેલા છે. તો બિલાડીના કેટલા ચિત્રો દેખાય છે ભાઈ? તો 2 ચિત્રો. તો તે બંનેમાંથી જે ચિત્ર તમને ગમતું હોય તેની નીચે ખડાની નિશાની કરવાની. ત્યારબાદ તે પછીનું ચિત્ર પોપટનું છે. તેમાં પણ તે જ રીતે કરવાનું. તમને જે ચિત્ર ગમતું હોય તેની નીચે ખડાની નિશાની કરવાની.
ત્યારબાદ કોનું ચિત્ર છે ભાઈ? તો કૂતરાનું ચિત્ર આપેલું છે. તો આમાં પણ તમને જે ગમતું હોય ચિત્ર તેની નીચે ખરાની નિશાની કરવાની. તે પછીનો પ્રશ્ન નંબર 14. ઉપર જે ચિત્રો આપેલા છે તે ચિત્રોને આધારે મિત્ર સાથે વાતચીત કરવાની છે. તો તમારે નીચેના પ્રશ્નો તમારા મિત્રો જોડે ચર્ચા કરવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 15. અહીંયા પણ અમુક ચિત્રો આપેલા છે. આ ચિત્રોમાંથી તમે જે કાર્ટૂન જોયેલા હોય તેની બાજુમાં ખડાની નિશાની કરવાની અને નીચે તેનું નામ લખવાનું. આ કાર્ટૂનને તમે ઓળખો છો ને ભાઈ? ક્યાં જોવા મળે છે આ કાર્ટૂનો? તો ટીવીમાં. તો સૌથી પહેલા આ કોનું ચિત્ર છે? ભીમ અને રાજુ. ત્યારબાદ ચુટકી અને જગ્ગુ. આ બંનેમાંથી અહીંયા પણ આપેલા છે અને આ બાજુ પણ આપેલા છે. તે બંનેમાંથી જે તમને ગમતા હોય તેની નીચે ખરાની નિશાની કરવાની. ત્યાર પછી તેની નીચેના ચિત્રમાં પણ એ જ રીતે કરવાનું છે. ચિત્રનું નામ લખવાનું અને ખરાની નિશાની કરવાની. ત્યાર પછીના ચિત્રમાં પણ એ જ રીતે કરવાનું. આ ચિત્રોના નામ તમારે ઘરેથી લખવાના છે. હવે ત્યાર પછી પ્રશ્ન નંબર 16. ચાલો દોરીએ. અહીંયા અમુક ચિત્રો આપેલા છે. તે સૌથી પહેલાં ટપકાની મદદથી તમારે પૂર્ણ કરવાના છે. જુઓ, તે હું એક ચિત્ર તમને દોરીને બતાવું. આ રીતે ટપકાની ઉપર જ લાઈન કરવાની. આ રીતે. આ રીતે. તેની બાજુમાં પણ તે જ રીતે કરવાનું અને આ ખાનામાં તે ચિત્ર તમારે જાતે દોરવાનું. ત્યારબાદ જે છોકરીનું ચિત્ર આપેલું છે તેમાં પણ એ જ રીતે કરવાનું. તે પછી શેનું ચિત્ર છે ભાઈ? પતંગિયાનું. તો તે ચિત્રમાં પણ સૌથી પહેલાં 2 ટપકા જોડવાના અને બીજા ખાનામાં ચિત્ર દોરવાનું. ત્યાર પછી પ્રશ્ન નંબર 17. અહીંયા એક વાર્તાનું ચિત્ર આપેલું છે. તો ચિત્રને આધારે, ચિત્રને જોઈને તમારે તમારા મિત્રને વાર્તા કહેવાની છે. તો આજના વિડીયોમાં જે કંઈ ચલાવવામાં આવ્યું તે તમારે ઘરેથી પૂર્ણ કરવાનું રહેશે. આવજો બાળકો.